once what happened, performance હતી, stage performance. And the children and the whole group wanted to come there for their grand dress rehearsal. બધું એકવાર પ્રેક્ટિસ તો કરી દેવી પડે ને સ્ટેજ પર. તો એવી રીતે થાય કે બધું પરફેક્ટલી કરવા માટે પરફોર્મન્સ તો 2 દિવસ પછી હતી. સો ઓલ ઓફ ધેમ ગેધર અને ફિક્સ ટાઈમ હતો અને હતું ને હજી તો બધું કામકાજ ચાલતું હતું, હજુ બધા સેટ્સ થતા હતા. તો there was one person સમવેર ઉપર અને હથોડી મારીને કંઈક સેટ્સ બનાવતા હતા, કાંઈ નેલ્સ બરાબર અંદર નાખતો હતો, હથોડી મારતો હતો. આ અને નીચે પેલા લોકો ગરબાની પ્રેક્ટિસ કરતા હતા. હવે ગરબાની કે પ્રેક્ટિસ કરવાની હોય? ગરબો તો અંદરના મોજથી જે નીકળે તે ગરબો, અને જેની પ્રેક્ટિસ, જે ડાન્સની પ્રેક્ટિસ કરવી પડે ને, દેટ ઇઝ અ ડ્રામા, નોટ ડાન્સ. ડાન્સ મીન્સ તમારું અંદરનો આનંદ બહાર ખીલે. પણ તમને એમ થાય કે આપણે સારી ફિલ્મ સારી આવવી જોઈએ, એટલે તમે પ્રેક્ટિસ કરો. સો દે વર પ્રેક્ટિસિંગ ધીસ ગરબા. અને પેલો હથોડી માર્યા કરે, ઠાક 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 ઠાક. આ લોકોને એટલું બધું ડિસ્ટર્બ થાય, કારણ કે પેલું શું, એક તો આ ભાઈનું મ્યુઝિક એકદમ સોફ્ટ અને ગરબો એની અંદર કરવાનો. એક્ઝામ્પલ છે, ખાલી એ બાને તો મારા તરફ જુએ એટલું, બસ બીજું કંઈ કારણ નહીં. તો પેલું ગરબાની પ્રેક્ટિસ કરે છે, પેલું મ્યુઝિક મૂકે છે, આ લોકો ગરબો કરે, પણ એટલો ઠા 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 અવાજ આવે કે પેલા જે સુષ્માબેન હતા ને, એના હેડ જે હતા એ બિચારા કલાઈ ગયા કે આ અવાજમાં એકચ્યુઅલી આ શું બોલે છે, પેલા શું કરે છે, શું ગાય, કંઈ સમજ પડતી નથી. તો સુષ્માબેન કહે કે નહીં, મારે પહેલાં હથોડા જે મારે ને એની પાસે જઈને કહેવું જોઈએ કે ભાઈ તમે થોડો અવાજ ઓછો કરો તો અમે કંઈક પ્રેક્ટિસ કરી શકીએ. તો એ જરા ધુઆં ફુઆં થઈને જાય છે પેલા હથોડીવાળા માણસ પર, અને પેલા ભાઈ કહે, ઓ ભાઈ, રિસ્પેક્ટફુલી સર, ઓ ભાઈ. પેલા હથોડીવાળાએ કીધું, બેન બિલકુલ ફિકર નહીં કરો, મને તમારું કાંઈ ડિસ્ટર્બ થતું નથી. See, even you were a disturbance for him. His work was hammering the nail. અને એક કામની અંદર તમારું મહેંદી તે વાવી, માળવા ને શું ક્યાં ગઈ, એનો રંગ ગયો ગુજરાત, વાવી અહીંયા ને ગુજરાત ગઈ. આ તમારું આ હાવ ભંકસ વર્ષો જૂનું સોંગ. See, it was noise for him, not music. The tha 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 was music and this was noise. But he had accepted it. કે ભાઈ આ પ્રેક્ટિસ સાથે જ મારે કરવાનું. He accepted. So he's saying, no, you are not disturbing me. Same thing, his noise, his hammering the nail was noise, but you did not accept it. So for you, there was a disturbance. Disturbance જેવું કંઈ છે જ નહીં. Noise કે music, what is the difference? What is the difference between noise and music? No, આટલું લાંબુ છે જ નહીં. When you accept it, it is music. When you can't accept, it is noise. આમાં કંઈક પેલું પોપ મ્યુઝિક ચાલતું હોય તો આપણે થાય બહુ અવાજ આવે, ઘોંઘાટ થાય છે. પહેલાં કોઈ ઘોંઘાટ થાય છે, યંગસ્ટર્સને પૂછો, વોટ ઘોંઘાટ? ધીસ ઇઝ, વી આર ફ્રીકિંગ આઉટ, એમ કે પાછા વી આર થરોલી એન્જોયિંગ. એના માટે ઘોંઘાટ છે, નોઇઝ છે. તમારા આના માટે મ્યુઝિક છે, આના માટે નોઇઝ. The moment you accept the situation, it is music. Don't accept, it is noise. So finally, એ ગ્રેન્ડમધર હતા ને, આખો દિવસ, એ સાસુ હતા, આખો દિવસ એનો વહુનો જાન ખાય. અમેરિકાની વાત નથી, સાસુ વહુ સેપરેટ રહેતો હોય એવી વાત નથી. એને બધું જ ફર્નિચર ખરાબ જ લાગે, ગંદુ જ લાગે. આખો દિવસ એની વહુને કે કાંઈ ક્લીન કરતી નથી તું, કાંઈ સાફ રાખતી નથી, કાંઈ સાફ રાખ. એનો દીકરો અને પેલીનો વર, સાસુ છે, વહુ છે, અને વહુ એનો વર કે મને પણ બધું ક્લીન લાગે છે, બાયડો હશે એટલે બાયડીનો હશે એટલે એને બધું બાયડીનું સાચું લાગે. તો કે બધું આમ સરખું કરે છે પેલી, તો બી મારી માં આખો દિવસ કયા કરે, ઇટ્સ નોટ ક્લીન, ઇટ્સ નોટ ક્લીન, ઇટ્સ નોટ ક્લીન. કંઈક ગડબડ છે. એક દિવસ એની માં નાહવા ગઈ હતી, સ્નાન કરવા ગઈ હતી બાથરૂમમાં. એના ચશ્મા બહાર હતા. તે ચશ્મા જોયા તો ચશ્મા બહુ મેલા હતા. તો ભાઈ સાહેબે થોડું સોલ્યુશન નાખી અને
ક્લીન કર્યા અને ચશ્મા ત્યાં મૂકી દીધા અને પેલી પહેરીને કે આજે મારી વહુને ભાન પડ્યું. બસ આ જ વિતરાગ ભગવાન કહે છે કે તું તારા ચશ્મા ક્લીન કરી દે, તને બધું ફર્નિચર ક્લીન લાગશે. તારા ચશ્મા ક્લીન કરી દે. બટ ટુ રિયલાઇઝ ધીસ you need years of satsang, lot of satsang. That dirt is not outside, that dirt is in my thinking, my concepts, my perception. To just realize this. એમાં તો કેટલા રિલેશનશિપ્સ બગડી જાય છે, તૂટી જાય છે. In fact, the main exercise we have to do, but I don't know how. I'll do it tomorrow. But the whole thing now, how to be skillful. અત્યાર સુધી તો we talked about mindfulness. If you are not in the state of anger, wrong belief, etc., how everything works out beautifully, so easy, so effortlessly. But now you have to be skillful also in your relationships, in expressing yourself and in listening to those who are expressing themselves to you. જો એમાં જરા ગડબડ કરીને તો પાછું mental formations of anger, ego, despair, dependency, etc. start થઈ જાય છે. So, to be mindful, number 1, calm down. Number 2, analyze and see the changes in you, acceptance, etc. Now, the second half, how to be skillful in your relationships with others. Because what is anger finally? Some complaint for something or someone, that is anger, and you want something to change outside so that you don't suffer or you be at peace or happiness. Finally, when do you want anger? Why do you do it? So that something good happens to you, something should change outside for your happiness. So finally, anger is a very important thing in a relationship. Being angry and not being angry is very important in the relationship. So now we start with how to be skillful in handling a relationship. Ego, તમને છે અમના બહુ લાગતું નથી, અમના જાણે સરફેસ પર નથી, હા પણ સામેવાળાને છે. તમારા સ્પાઉસ અત્યારના ઈગો પર છે, ઈગો ટ્રીપ પર છે, તમને નથી પણ એ છે રિલેશનશિપમાં સંઘર્ષ. ઓકે, અત્યારના તમને એક્સપેક્ટેશન નથી પણ તમારા કિડને તમારી પાસે એક્સપેક્ટેશન છે, તમારા સ્પાઉસને છે, તમારા પેરેન્ટ્સને છે. એન્ડ વોટ અબાઉટ ધેટ? Till you had to be mindful and console yourself and change yourself, it was easy. Money expectation che, okay, erase it, no expectation. But now, how do you handle a person who is expecting from you? Are you understanding? A problem આટલો જ નથી. અત્યાર સુધી જે કીધું it was very easy. Ego, expectation, communication gap, assumption, કન્ડિશનિંગ, આ બધું જ તમને ખબર પડી ગઈ તમારામાં? મુકેશભાઈને ખબર પડી ગઈ, અજયભાઈને ખબર પડી ગઈ? ઓકે, સો નાઉ મેક અ લિસ્ટ હાઉ ટુ ચેન્જ, વેન ટુ ચેન્જ, હાઉ વિલ યુ ચેન્જ? ઇઝી. બટ નાઉ હાઉ ડુ યુ હેન્ડલ યોર સ્પાઉસ? હવે એનો ઈગો છે અને ઘડી ઘડી આ ક્લેશ થયા કરે છે અને લાઈફ ઇઝ બિકમિંગ મિઝરેબલ. એની એક્સપેક્ટેશન છે એન્ડ યુ ડોન્ટ ઇવન અન્ડરસ્ટેન્ડ વોટ ડઝ શી એક્સપેક્ટ. Because females, they have contradictory expectations. You know, right? I'm not against you. Example છે આ. So what do you do? અને એના કારણે રિલેશનશિપમાં મજા નથી. એના કારણે your mind is again upset. Now you are not going in a state of anger. તમને એંગરના મેન્ટલ ફોર્મેશન્સ નથી થતા પણ એને ઘડી ઘડી થયા કરે. How do you handle that? Now you understand that first karta second part was more important and you didn't spare so much time for that. બાપા તમે ભૂલ કરો ને અમારા ઉપર નાખો જ પાછા. We'll just do little bit, half an hour, rather less than half an hour today, and then kale long session we'll do from 9:30 to 12, and we will, because all those skills, you have to have those skills, otherwise gadi gadi relationship બગડતા જશે. I'd gone to someone's house once. હવે હું બહુ રહેતો નથી કોઈને ત્યાં, એક દિવસ બે દિવસ બસ,
કારણ કે પહેલાં હું આખો વીક રહું, એટલે દેર વોઝ લોટ ઓફ સ્પેર ટાઈમ. એટલે પછી હું આવીને લિવિંગ રૂમમાં બેસું, અને આ ઇન્ડિયાની જ વાત છે અને કોલકાતાની વાત છે, અને આમ સોફા પર બેઠો હતો, અને જે ઘરમાં હું રહેતો હતો એના કિડ્સ they were fighting, yelling at the top of the voice, shouting. So I said, hello, જો દોડાપણ કરવાનું ને એમ ભગવાને કહે છે ને, એ મેં ન માન્યું. કોઈના ઘરે જાય એને જેમ જીવવું હોય તેમ જીવે. તમે 2 દિવસ શીરાપુરી ખાઈને નીકળી જાઓ બહાર, પતી ગઈ વાત. પણ ભગવાનની આજ્ઞા મેં ન માની તો એની સજા મને કેવી મળી. જો તો આઈ જસ્ટ દોડાપણ કર્યું મેં, અને મેં કીધું, કિડ્સ, વાય આર યુ પીપલ ફાઇટિંગ? He said, Baba, we are not fighting, we are playing Papa Mummy. You understood? They have always seen their father and mother fighting. So whenever પેલું ઘરગથ્થા રમવા જાય, ઘર શું કહેવાય, ઘરગથ્થા કહેવાય, તમે રમ્યા છો કે નહીં મોટા થઈને? નાના હોય તારે ઘર પપ્પા મમ્મી રમે, ડૉક્ટર રમે, એમ નાના છોકરાઓ રમે ને. હા, તો એ લોકો પપ્પા મમ્મીને જેવું જોયા, ઓલવેઝ ઇધર સલ્કિંગ, ઇધર ફાઇટિંગ, ઇધર અબોલાઝ, not talking to each other, all this they have seen, and that is the picture. એક છોકરી, નાની છોકરી મારી પાસે આવીને કહે કે બાપા, 6 વર્ષની, બાપા, આઈ વોન્ટ ટુ બી આત્માર્પિત, and I want to be only આત્માર્પિત and nothing else. મેં તો વાય, હજી તો બહુ લાંબો ટાઈમ છે, હજી તું જીવન જો, સંસારને જો, પછી વી વિલ ડિસાઇડ. આઈ સેડ, આઈ વિલ ઓલવેઝ હેલ્પ યુ ઇન યોર ડિસિઝન, બટ 21 વર્ષની તો થા પહેલાં. તો કે નો, આઈ હેવ ડિસાઇડેડ. 6 વર્ષની છોકરી કહે છે, આઈ હેવ ડિસાઇડેડ આઈ વોન્ટ ટુ બીકમ એન આત્માર્પિત. તો મારું બાજુવાળા બહુ ખુશ થઈ ગયા. વાવ, તમે બી ખુશ થયા ને કે બેબી કેટલી મીઠી છે, આપણે તો ફસાના પર આ બેબી કેટલી. I was not happy. I said, there's something, એને વૈરાગ્ય નથી, એને તત્વદ્રષ્ટિ નથી, અને એને સડનલી આત્માર્પિત કેમ બનવું છે? વાય does he want to remain celibate, અને સંન્યાસ અને દીક્ષા and whatever, why? And the thing she said, I don't want to suffer like my mother. They are always fighting, grumbling, yelling, blaming each other. And every time I see this, I said, I don't want to suffer like my mother. See, it only shows they are not skillful in handling their relationship. Right? So, see, we have to learn so much from a pencil. પેન્સિલ છે તમારી પાસે કે પેન જ છે? પેન્સિલ છે કોઈની પાસે? Can you give me for 2 minutes? I think this is a one pencil. ના, મારું સ્ટોરી સ્ટાર્ટ કરી મેં. પેન્સિલ, ઓકે? આ પેન્સિલ આવી જ હું વાપરું છું. આઈ એમ નોટ, ધીસ ઇઝ નથિંગ ન્યૂ ટુ મી. એ થાય કે બાપાને લાગ્યું આ પેન છે, ને પેન્સિલ જ છે. આઈ નો પેન્સિલ. સો પેન્સિલ ગમે ત્યાં આમ ચાલતી હશે ને, ઇટ વિલ લીવ અ માર્ક. પેન્સિલ, આ પેન્સિલનો ફર્સ્ટ પોઈન્ટ, લર્ન ફ્રોમ અ પેન્સિલ. વોટ એવર યુ ડુ લીવ્સ અ માર્ક. વોટ એવર યુ સ્પીક leaves a mark. Others mind. મન વચ કાય થી તમે જે બી પ્રવૃત્તિ, એક્ટિવિટી કરશો, it will leave a mark. This you learn from pens. જરાક આમ થઈ ગયું તો જો અહીંયા ડોટો આવી ગયો, અહીંયા એક માર્ક આવી ગયો. So number 1, mark. But a pencil teaches us one more thing. You can correct it. આની પાછળ જ આ ઇરેઝર છે. ઇરેઝર છે. હા, પેનની પાછળ બી હોઈ શકે, પણ એક કામ લાગે. આમાં ઇરેઝર ગમે તેવું ખરાબ લખાઈ ગયું હોય, યુ કેન ઓલવેઝ કરેક્ટ ઇટ. સો વન મોર થિંગ યુ લર્ન ફ્રોમ અ પેન્સિલ. નંબર 1, વોટ એવર યુ ડુ લીવ્સ અ માર્ક. સેકન્ડ, યુ કેન ઓલવેઝ કરેક્ટ ઇટ. Number 3, what is the important part of a pencil? The lead. And where is the lead? Your inside is the most important part of you.
You are very good in talking. You are very, very good in convincing. You are very, very presentable. But that's not important. અંદર લેડ જ ન હોય તો આ પેન્સિલ કેટલી કામની. The most important part of the pencil is inside. And the most important part of you is inside, in your intentions, in your bhavdasha. Huh? Are you understanding? So just don't improve your presenting skills. Don't just try to be રૂડા દેખાવા કરતા કૃપાળુદેવ કહે છે રૂડા બનતા શીખો. That inside has to be very good, then you will experience peace and happiness. Lot of praises from people, but you are not, your intentions are not good, your bhavdasha is not good inside. Lot of praises, awards, certificates, but somewhere if you are not in harmony with yourself, you are not at peace, you are not enjoying. Understand? Then first thing, whatever you do, leave a mark. 2, you can always correct it. 3, important part is inside. 4th, sometimes you have to pass through painful sharpening to be better. એમાં આ પેન્સિલ કામ નહીં લાગે ભાઈ સાહેબ આ પેન્સિલ એમાં કામ નહીં લાગે. એટલે I was finding the right pencil, but finally I said ચલો લઈ લો. હા આમાં તો ખાલી આમ કરી નાખી કાઢી દેવાની. પણ વર્ષો પહેલાંની પેન્સિલ નટરાજ, એમાં સ્કૂલ લાઈફ નટરાજ પેન્સિલ, નટરાજની પેન્સિલ જે સ્કૂલમાં લાવે ને એ બહુ રિચ કહેવાય. નટરાજની આવે, બાકી બધાની તો બેકાર. હા તો જાગૃતિ, નટરાજ એવી જાત જાતની પેન્સિલ હતી. તો યુ હેવ ટુ પાસ થ્રુ પેઇનફુલ શાર્પનિંગ. પેઇનફુલ, but what happens in the end? You turn to be better, you become better. And 5th, you have to allow the hand which is holding you. You have to allow the hand to write, the hand which is holding you, God, સદગુરુ. એમને એકવાર શરણ લીધું, એમને એકવાર તમને એક્સેપ્ટ કર્યા, પછી લેટ હિમ વર્ક ઓન યુ એન્ડ યુ અલાવ હિમ ટુ વર્ક. આ પેન્સિલ જો અત્યારના પેન્સિલ નાટક કરે, મને આમ લખવું હોય ને કે નહીં, જરાક ઉપર, જરાક નીચે, જરાક આમ કરશો ને તમે તો પેલા લોકોને આમ થઈ જશે. આમ નો, યુ આર નોટ અલાવિંગ. If the pencil, one drama they are going to do in the evening, Chicago wala, you are going to do it. That 4-minute skit, I have loved that skit, 4 or 5 minute skit, and you have to see that. Okay. Driving seat ઉપર કેટલા માણસ બેસી શકે? 2. 1 2. It's either God or it's either your ego or it is your Sadguru Agna. 2 માંથી એક જ રહી શકે. You will be tempted કે અડધું બેસીએ, બહુ જગ્યા છે. પાછા એમ કહો સદગુરુને કે બહુ જગ્યા છે, થોડા તમે બેસો, તમારી આજ્ઞા, અને થોડો હું, મારા લાઇક્સ એન્ડ ડિસલાઇક્સ નહીં ચાલે. And how easily you give up. And in this give up, how much you get in abundance. 1 drop of water in the ocean. ગુમાવે છે કે કમાય છે? Now it will be considered a vast ocean, Sindhu. Bindu becomes Sindhu. What sacrifice in a karvu padu? What sacrifice does it make? Giving up its name and form, identity. ગંગા જ્યાં સુધી ઉત્તર પ્રદેશમાં હોય એનું એક નેમ છે, ફોર્મ છે, ડેન્સિટી છે, રૂટ છે, વોલ્યુમ છે, એક્સેટ્રા. Once it gives up and it dissolves in the ocean, Bay of Bengal, whatever, pachi no name, no form, but it gets the vastness of the ocean. You decide. ગુમાવાનું બહુ ઓછું છે, કમાવાનું બહુ છે, લાભ જ લાભ છે, પણ અહંકાર, that ego has to go. So આપણું next વિષય છે એલેનો. So here I say, once you have realized, you are aware of your primary causes, you are aware of the seed of ego, expectation, etc. in you,
And now you do suffer, but you don't blame others for that suffering. This is the first change in you. Don't think suffering will stop as soon as you listen to this lecture. Suffering to હજી થશે, instinct છે. But now મિથ્યાત્વ નથી, રાગ દ્વેષ છે, મિથ્યાત્વ નથી. Now you are not going to blame others for this suffering. You exactly know this pain body has been created by me. It is being nourished by my wrong thinking. Pain body. Pain body is created by me and my mithyatva. The pain body is born, it's created, and it's nourished by wrong thinking. And then I gather the wrongness from others, the negative things, and I digest this thing, and that the pain body grows. Now what do you do with it? See, I'm reading a passage. When someone does not know how to handle his own suffering, he allows it to spill over the people around him, right? If you are not mindful, if anger ghadi jagyat kare, what you can't hold it. So thase spill out. When you suffer, listen, when you suffer, you make people around you suffer. That's very natural. This is why we have to learn how to handle our suffering, so we won't spread it everywhere. Sometimes I get emails, okay, people around me are so bad. And next email of the same person is, sorry Bapa, I think I don't know how to manage myself. Next email. You should always take some time before reacting. ખાસ મને લખવાનું એની પહેલાં તો કારણ કે એક્ઝેક્ટ ઓપોઝિટ લખશો નેક્સ્ટ ઇમેલમાં. Everyone is very bad to me, and suddenly you feel, no, I don't know how to manage myself. Baba, please teach me how to manage myself. Because I suffer because of my ego, but આટલું જ હોત તો ઠીક. But now, because of my ego, I create that misery. Because of that misery, I suffer, and because I'm suffering, I spill out. And હવે I make others suffer. So now my ego is making others suffer. If it was only me who was suffering, I would have dragged my life like this and finished it. But હવે મારા કારણે બીજા દુઃખી થાય છે. Because it is just not possible. અમુક માત્રામાં suffering થાય ને, ત્યાં સુધી you can bear. એનાથી વધારે સફરિંગ થાય ને એટલે પછી you have to spill it out by either blaming others or many ways, we'll see. When we are the head of a family, for instance, you know that the well-being of your family members is very important. Because you have compassion, you do not allow your suffering to harm those around you. You practice to learn how to handle your suffering because you know that your suffering is not an individual matter. I think I need everyone to repeat after me. Suffering is not an individual matter. તમે સમજ્યા ને? You are a continent, you are not an island. Island હોય તો એકલા એકલા મીના કુમારીની જેમ રડી કાઢવાનું, વાત પતી ગઈ. દુઃખી થાય, તમે મીના કુમારીને જોઈ છે ને? એની પિક્ચર તો જોઈ છે કે નહીં? કયું પિક્ચર જોઈ છે? ગાઓ એક લાઈન. इन्हीं लोगों ने ले लीना दुपट्टा मेरा. इन्हीं लोगों ने. મીના કુમારીનું કોઈ ગાયન ગાય ને એમાં આપણે રડવું આવી જાય. એ બિચારી કેટલું સફર કરતી કરતી મરી હશે, પછી છેલ્લે તો એના હાથમાં કાનું પડી ગયું હતું અને મરતા મરતા તો આઈ રિમેમ્બર માય મધર વોઝ ક્રાઇંગ સો મચ. એ મરી ગઈ તારે. હા, કેટલું દારૂ પીતી હતી ભયંકર, અને મરી ગઈ. વાત એ છે કે વેન યુ સફરિંગ ઇઝ નોટ એન ઇન્ડિવિજ્યુઅલ મેટર. એટલે યુ હેવ ટુ ટેક કેર ઓફ યોર સેલ્ફ. Now it is not કે મારે હવે સુખી નથી. That person said, I want to die with this anger.
but you are going to kill many people because of your anger. If it was only a suicide, in that sense, that you don't mind harming yourself, it was okay. But if you are suffering, you are going to make others suffer also. Now I want you to repeat. Happiness is not an individual matter. You are understanding it? આ તો ભગવાન મહાવીરે કમાલ કરી દીધી. તમે સુખી થાઓ એમ નહીં, તમે જેવા સુખી થાઓ એટલે યોર જર્ની એન્ડ્સ એમ નહીં. આ મહાવીર તો હવે શું છે બાપા, આટલી મહેનત તો કરી સુખી થવા માટે. નાઉ નો મોર એંગર ઇઝ ફોર્મિંગ ઇન મી, નથિંગ. તો કે ઓકે, સો નાવ યોર ડ્યુટી ઇઝ ટુ હેલ્પ અધર્સ. ધર્મ તમે થયા, તમે પામ્યા, હવે ફેલાવો ધર્મને અને બીજા પણ સુખી થાય એવી રીતે કરો. તમારાથી તો કોઈ દુઃખી ન થવા જોઈએ. શરૂમાં ડિફિકલ્ટ લાગશે, દેન ઇટ ઇઝ વેરી ઇઝી બિકોઝ યુ નો હાઉ ટુ હેન્ડલ યોર સેલ્ફ. હા, સો ઇટ્સ ઇઝી. બટ કોઈ બીજાથી આ દુઃખી થયો હોય, આનાથી આ દુઃખી થયો હોય, તો માય ડ્યુટી ઇઝ ટુ મેક હિમ હેપી. આ અહિંસાનો અર્થ છે. મારે તો હિંસા નહીં કરવાની, પણ એની હિંસા થતી હોય તો પણ મારા પ્રેમ ભાવથી કંઈક કરવાનું. અને એ ભગવાન મહાવીરે એમના જીવનથી બતાવી આપ્યું છે. ગામ ગામ કેમ ફરતા હતા ભગવાન? 14 ચોમાસા તો રાજગૃહ નગરમાં કર્યા. 14 ચોમાસ કેમ? એમને તો આત્માની પ્રાપ્તિ થઈ ગયેલી. આત્મજ્ઞાન નહીં, કેવલ જ્ઞાનની પ્રાપ્તિ થઈ ગઈ. હવે તદભાવમાં રહે ને, એક જગ્યાએ બેસે ને તદભાવમાં રહે, અને જ્યારે ટાઈમ પૂરો થઈ જાય તો નિર્વાણ પામે અને શિલા પર બિરાજમાન થાય. બસ કમ્પેશન. સાધનાની પૂર્ણતા તમે શુદ્ધ થઈ જાઓ તેમાં નથી, તમે શાંત થઈ જાઓ એટલામાં નથી, તમે સુખી થઈ જાઓ એટલામાં નથી. નાવ યોર ડ્યુટી ઇઝ ટુ મેક અધર્સ હેપી ઓર ફ્રી ધેમ ફ્રોમ suffering from that misery. So, when someone is angry and doesn't know how to handle her anger, she is helpless, she suffers. She also makes the people around her. હું હાફ જ સેન્ટેન્સ બોલવાનું છે, હાફ તમારે કમ્પ્લીટ કરવાનું છે. So, at first you feel that she deserves that punishment. બહુ ક્રોધ કોઈ કરે અને પછી બહુ દુઃખી થાય ને રડવા બેસે તો પહેલો વિચાર આપણે શું આવે કે હવે ભલે એકલી થઈ ગઈ, બધા સાથે હાર્મોનીથી જીવવાનું તે ન ફાવ્યું અને કે હું તો એકલો જ ધર્મ કરવાનો. મારે હવે એક જોકરે મને કીધું આ ટ્રીપમાં યુએસમાં કે મારે હવે સેવક નથી બનવું, મારે હવે સાધક બનવું છે. થઈ શકે? મેં એનું નામ જોકર પાડ્યું છે, કારણ કે જે બીજાને હસાવે તે જોકર, અને ધેટ પર્સન મેડ મી લાફ. હાઉ ઇઝ ઇટ પોસિબલ? હાઉ ઇઝ ઇટ પોસિબલ? આવું જ મૂર્ખામી તો બાહુબલીએ કરી હતી કે મારે બધા સાથે નહીં, બીજા સાથે નહીં, હું એકલો તપસ્યા કરીશ હવે જંગલમાં અને સાધના કરી. કાંઈ થયું નહીં. હા, ચકલીઓએ માલો બાંધી લીધો, એટલી દાઢી વધી ગઈ મહેશભાઈ, એટલી દાઢી વધી ગઈ કે ચકલીઓએ માલા બનાવી દીધું, એક જોઈન્ટ ફેમિલી બનાવી દીધું એની દાઢીમાં. પણ એને કેવલ ના નહીં થયું, કારણ કે અહંકાર રાખ્યો છે. સી, લવ ઇઝ નોટ ઓઝિંગ આઉટ. એકલા કરવું છે. કેમ? કારણ કે અહંકારને નમવું નથી. યુ લાઈક યોર સેલ્ફ મોર દેન અધર્સ. ત્યાં સુધી તને કાંઈ મળવાનું નથી. ગુરુની કૃપા બી જે હતી ને એ બી ચાલી જવાની છે, રાજીપો બી ચાલ્યો જવાનો છે. હા, તો પછી ભગવાન શું કામ બધાની વચમાં આવે છે? સદગુરુ કેમ બધાની વચમાં આવે છે? એકલા ગુફામાં જઈને ધ્યાન ભક્તિ કરીને સીધા મોક્ષે ચાલ્યા જાય. કમ્પેશન યુ ડોન્ટ હેવ, લવ યુ ડોન્ટ હેવ, નથિંગ ઇઝ ગોઈંગ ટુ હેપન. અને બાહુબલીને કેવલ જ્ઞાન કેવી રીતે થયું? કેવી રીતે ઉપાડ્યું? કઈ મુદ્રામાં થયું? કયા સંજોગોમાં થયું? I think this thing even Praveen Bhai's group can tell me. Any of your youngsters can also. Bahubali's story so you must have told them. Huh? Huh? That was his reason for Diksha.
That was his reason for Diksha. I am asking for Kevalnan. વીરા મોરા ગજ થકી નીચે ઉતરો. ઋષભદેવ એના બાપ નહીં, ઋષભદેવ એનો બાપ નહીં, એનો સદગુરુ, એના ભગવાન. એને થયું કે બિચારો આટલી તપસ્યા કરે છે, અહંકાર રાખીને કશું જ થવાનું. આઈ ટોલ્ડ ઇન ધ બિગિનિંગ ઓફ ધીસ સેશન ઓનલી કે માય મિયર રિચ્યુઅલ્સ, પછી જ્ઞાન હોય કે તપ હોય કે ક્રિયા હોય કે ભક્તિ હોય, કશું જ થવાનું નથી. ઇનર ટ્રાન્સફોર્મેશન ઇઝ નીડેડ. And that was not happening in Bauli. કેટલા વર્ષ? દિગંબર રામનાય અનુસાર, the story is little different. શ્વેતાંબર રામનાય પ્રભુ, દિગંબર રામનાય અનુસાર, he was doing this tapasya ભરતના પ્રદેશમાં. See, the kingdom was divided into northern India, divided into two parts. અત્યારનું જે પાકિસ્તાન છે, that was given to બાહુબલી by ભગવાન ઋષભદેવ. અને અત્યારના જે ઉત્તર પ્રદેશ વગેરે જગ્યા છે, હરિયાણા, ઉત્તર પ્રદેશ and all, that was given to Bharat, two sons, and the રાજ્ય was divided. એટલે તક્ષશિલા etc. all, તક્ષશિલા was the capital of Bahubali's kingdom, and Ayodhya was the capital of Bharata's kingdom, and it was divided. And when he took Diksha અને વિચરતા હતા ત્યારે he was doing this tapasya in that part of northern India which was under Bharat. અને એમને એક વિકલ્પ આવ્યો કે સાલા હું ભરતની જગ્યા ઉપર ધ્યાન કરું છું, ભરતના લેન્ડ ઉપર હું ધ્યાન કરું છું. આટલો અહંકાર એને નડ્યો ત્યાં સુધી કે વર્ણન નહીં થયું. કેન યુ ઇમેજિન? આટલી તપસ્યા કરવા, તમે જરા એક ભૂખ્યા તો લો, 6:15 થયા છે, હજી એકાદ કલાક ચલાવી લઉં, તમારા પેટમાં તો બધું ઇનફ છે. અરે 2 કલાક ચલાવીશ તો તમને ખબર પડશે પેટનું ભૂખનું દુઃખ શું છે. આપણે બધા કંઈ ઉષાબેન જેવા નથી વર્ષી તપવાળા. હા, આપણે તો આપણા ટાઈમે બધું ફ્યુલિંગ જોઈએ. તો 12 વર્ષ સુધી ભયંકર તપસ્યા કરે તો બી મોક્ષ ન થાય. તમે મહાવીરને સમજો પહેલાં, મહાવીરને તમારા ભગવાન માનતા પહેલાં, મહાવીરને જય વિરાય જગ ગુરુ, એને ગુરુ માનતા પહેલાં જરા વિચારો મહાવીરના ટીચિંગ શું છે. આટલા ભૂખ્યા રહેશો તો બી તમારું કલ્યાણ નહીં થાય, પણ માન તોડશો એ જ ક્ષણે તમારું કલ્યાણ થશે. આ મહાવીર. એટલે દિગંબર રામનાયમાં આમ છે, શ્વેતામાં રામનાયમાં યુ નો ધ સ્ટોરી કે પેલું જો હમણાં હું જાઉં તો મારે બધા જ મારા ભાઈઓ જેને કેવલદાન થઈ ગયું છે એને વંદન કરો. મોટા ભાઈને નાના ભાઈને વંદન કરવું પડે. એવરી ટાઈમ ડિક્ટેટ કર્યું હોય, ઓર્ડર છોડ્યા હોય. હા, કોઈ અહીંયા મોટા ભાઈ છે કે કોઈ મોટા ભાઈ છે? મહેન્દ્રભાઈ, કેટલો રૂઆબ હોય છે આપણો. અરે પેલો ગમે તેટલો સ્વાધ્યાય કરાવે, ક્યાં ગયા? ઠીક છે, મોટા ભાઈ એટલે મોટા ભાઈ, રાઈટ ઓર રોંગ? સાચું બોલો. ગમે તે હોય એને તમને પૂછવું તો જોઈએ જ અમુક વખત. હવે કયો ગ્રંથ લઉં એવી એને પૂછવું. મોટા ભાઈની કંઈ મજા જ ઓર છે. હું બી મોટો ભાઈ છું, મને ખબર છે ને. ના, એ બી નાનો ભાઈ જ્યારે બહુ રિસ્પેક્ટ આપતો હોય ને આપણે તો રાજ કરવાની, આપણે આમ રાજા બની જઈએ એમ, ભલે કાંઈ ના હોય આપણામાં, પણ તો બી મોટા ભાઈ હોવા જોઈએ. મોટો ભાઈ થઈને નાનાને વંદન કરવું પડે એના કરતાં કે હું કેવલદાન પામીને જ જાઉં ને, એટલે અમે બધા ઇક્વલ થઈએ. અરે આટલા વિચારથી આટલું એકાંત સેવ્યું, આટલી તપસ્યા કરી, આટલી આરાધના કરી, કાયોત્સર ધ્યાનમાં રહ્યા, 5 મિનિટ બેસી શકતા નથી, 10 મિનિટ આંખ બંધ કરીને બેસી શકતા નથી. પેલા વર્ષો સુધી નથિંગ હેપન્ડ. માન તૂટ્યું અને પગ ઉપાડ્યો કે નહીં હું ખોટો. ઋષભદેવ ભગવાનના એના ગુરુને થયું કે આ બિચારો મારો દીકરો નહીં, સોરી, મારો શિષ્ય આટલી બધી મહેનત કરે કાંઈ નથી થતું. એટલે એની 2 શિષ્યા, એકચ્યુઅલી એમની 2 દીકરી, બાહુબલીની 2 બહેનો, બ્રાહ્મી ને સુંદરી, એ બી ડિવાઈડ કરી હતી. બ્રાહ્મી વોઝ બાહુબલી સિસ્ટર, સુંદરી વોઝ ભરત, સોરી ઓપોઝિટ. સુંદરી વોઝ બાહુબલી સિસ્ટર અને બ્રાહ્મી વોઝ ભરત સિસ્ટર. આ બધું ડિવાઈડ કરી દીધેલું ફેમિલી. બરાબર, બહુ બહેનો હોય ને અને બહુ ભાઈઓ હોય ને. મારા ગ્રેટ ગ્રેન્ડફાધરના 17. મેં કાંઈ નથી કર્યું, મારા ગ્રેટ ગ્રેન્ડફાધરની વાત. 16, સોરી, 7 કાકાઓ ને 7 દીકરા ને 9 દીકરી. એક જ વખત સ્લીપર બાય કરે, પછી ધીમે ધીમે 7મો પહેરે.
એવી રીતે આખો હતો. એન્ડ માય ગ્રેન્ડફાધર વોઝ ધ 7th. અને આના નાના હતા તે 6th. એવી રીતે આમ 7 એ અને 9. તે પછી આટલી બધી રાખડીઓ એક જણ 7 પહેરે તો કેટલી થાય? 9 મલ્ટીપ્લાઈડ બાય 7 મલ્ટીપ્લાય કહું છું. 60થી રાખડી નોટ અફોર્ડેબલ. એટલે બધાને એક બેન વેચી આપી હતી. આ તારી બેન, આ તારી બેન, આ તારી બેન. કાકા ભાઈઓ 7 અને બહેનો 9, એટલે છેલ્લા બેને 2 બહેનો મળી હતી. એવી રીતે આ બધું બ્રાહ્મી સુંદરીમાં પણ આખું આવું અરેન્જમેન્ટ હતું. મારું એટલું જ કહેવું છે. અને બંને દીક્ષા લીધેલી. ભગવાન ઋષભદેવ અત્યંત કરુણાથી કહે છે 2 બહેનોને કે તમારું માનશે, એને હજી તમારા માટે સોફ્ટ કોર્નર છે, રાગ છે. સત્ય પણ આપણે અમુક વ્યક્તિ પાસે જ સાંભળવું છે, અમુક રીતે જ સાંભળવું છે, અમુક ટોનમાં જ સાંભળવું છે. બાપા તમે આમ ગુસ્સે થઈને વાત નહીં કરો. આમ બેટા, દીકરા, પ્રાણ પ્રિય એમ કરીને જરા વાત કરો તો બધું માનીએ અમે. પણ તમે આમ આંખ કાઢીને નહીં કરો. હું તો માનવાનો જ નથી આવું બધું. જે માને એને કહો તમે, હું નહીં માનું. મને બધું ફાસ્ટ તમારું કલ્યાણ જોઈએ છે. I don't want you to start your spiritual journey. I want you to finish your journey in this birth. Not start. So, wrong number. You have not come to the right person then. Fine. તો 2 બહેનો જાય છે, ખાલી પાસ થાય છે. અને વીરા મોરા બહુ સુંદર રીતે કરે છે. તમને આવડે છે ગાતા? ગાતા હા, બોલતા તો મેં બોલી કાઢી. વીરા મોરા ગજ થકી હેઠા ઉતરોને. વન્ડરફુલ. આજે બેનનું જરા ઠેકાણે લાગે, બધું પરફેક્ટ છે. એટલે કોઈના ઉપર કાંઈ લેબલ લગાવવાનું જ નહીં. છેલ્લે આપને જ પસ્તાવવું પડે એવી સ્થિતિ છે. બરાબર ને? આજે બેનનું સારું છે. બેન પોતાના દોષો જોઈ રહ્યા છે ને, એટલે બેન એકદમ ખીલી રહ્યા છે એવું છે. તો વીરા મોરા ગજ થકી કાઉત્સક ધાનમાં બાહુબલી સાંભળે કે મારી બહેનો કે છે, વીરા મીન્સ બ્રધર, વીરા મોરા હે મારા ભાઈ, હાથી પરથી નીચે ઉતરો. હું ક્યાં હાથી પર છું? હું તો જમીન પર છું. પણ આ 2 તો સાધ્વી છે અને એ જુઠ્ઠું ના બોલે. એને સત્ય મહાવ્રત લીધું છે. એટલે કંઈક આ વાતમાં મર્મ છે. ચિંતન ચાલ્યું, સ્વનિરીક્ષણ ચાલ્યું, અહંકાર દેખાયો. અરે રે, આટલો બધા વર્ષો સુધી આટલો ઈગો ટ્રીપ જેને કહેવાય ને, ઈગો ઉપર રહ્યો. મેં શું કરી નાખ્યું? આઈ મેડ માય સેલ્ફ સફર સો મચ. ચલો, જાગ્યા ત્યારથી સવાર અને થાક્યા ત્યારથી સાંજ. તમે થાકો એટલે સેશન પૂરું કરવાનું. બાકી હવે આમ તો મેટર તો હજી સેકન્ડ હાફ ઇઝ જસ્ટ સ્ટાર્ટેડ એમ સમજી લો. બટ અમારી એક સ્પેશિયાલિટી છે કે વી ફિનિશ ધ જર્ની એટ ધ રાઇટ ટાઈમ. આમ વચમાં અમે મોડા જોઈએ. તમે સવાનોમાં જોતા હશો, હા, દેવચંદ્ર એટલા મોડા હોઈએ પણ અમે ટાઈમસર પૂરું કરી દઈએ. સો આઈ વિલ શેર ઓલ માય ટ્રેડ સિક્રેટ્સ વિથ યુ, ઓલ ધ ટિપ્સ. સો એ ચિંતન કરે છે અને એને અહંકાર દેખાયો. એ ગુરુની કૃપા. દોષ દેખાયો ને એટલે પહેલાં કાં તો 2 આંખમાંથી આંસુ કાઢજો, કાં તો 3 નમસ્કાર કરજો. દોષ નીકળી ગયો એટલે નહીં, દેખાયો એટલે. દોષ દેખાવું એટલે અ બ્લેક એન્ટ વોકિંગ ઓન અ બ્લેક સ્ટોન ઓન અમાસ નાઇટ. અંધારી રાતે કાળા મીંડ પથ્થર, કાળો પથ્થર ઉપર એક કાળી કીડી ચાલે. દેખાય? દેખાય? ના દેખાય? કાળી કીડી, હું ફરીથી બોલું છું, કાળી, કાળો, કાળી. દેખાય? તમને દેખાયો તો ચોક્કસ ગુરુનો પ્રકાશ થયો હતો. ગુરુના જ્ઞાન પ્રકાશમાં જ આ વાત બને. અને ત્યારથી સમજો અભી કુછ હો સકતા હૈ મેરે સાથ. કારણ કે દોષો દેખાયા. નાવ સમથિંગ કેન હેપન, નાવ થિંગ્સ કેન વર્ક. એન્ડ ઇટ, અને એને દેખાય છે માન. હા, માન રૂપી હાથી
પર હું ચડી ગયો હતો એન્ડ આઈ ડિડન્ટ ઇવન રિયલાઇઝ. હું તો મીઠા મીઠા શબ્દ બોલતો હતો કે મારે તો સાધક બનવું છે અને મારે આ બધું યોર માઇન્ડ વોઝ ચીટિંગ. સમવેર યોર માઇન્ડ સેઝ અહમ બી રાખવો છે અને ધર્મ બી કરવો છે અને આવું બધાનું જ મન કહે છે. પણ સમ ફોર્ચ્યુનેટ વિલ સે તમે શું કહો છો બાપા એ હું કરીશ, આવી મારી ઈચ્છા છે. અને પછી બાપા કટ કરી નાખશે જે કટ કરવાનું છે તે. હા, આપણે ખાલી આપણું માથું, હવે અમારા બી વાળ વધી ગયા, કોઈ કે અહીંયા બાર્બર મળશે લોસ એન્જલ્સ જે સસ્તી રીતે, તો પછી સેન ડિએગોમાં મજા મને લઈ જજો કપાવવા માટે. મારું બધું અહીંયા કાન પર આવવા લાગ્યું. તો મારે શું કરવાનું ખબર છે? મને એ બાબર ઉપર ફેથ રાખવાનો કે આ ટેલર નથી, હા, આ ડેન્ટિસ્ટ નથી, આ કાર્પેન્ટર નથી, આ, અને પછી માથું આપી દેવાનું. જેટલું નકામું હશે ને બધું કાઢી આપશે ને મને હીરો બનાવી દેશે. બસ તમે બી આટલું કરી નાખો. ડેન્ટિસ્ટ પાસે જાઓ તો આખું થોબડું ડેન્ટિસ્ટને આપી દો ને, એ તો તારે જે ફોડવું હોય તે લે. ડૉક્ટર કે ડેન્ટિસ્ટ કે ના, ઇન્જેક્શન મારીને તમને બેહોશ કરવા પડશે. મેં તો મારી બધી રૂટ કનાલ ને બધું કાંઈ બી બેહોશ થયા વિના જ કરાવ્યું છે. મેં કીધું તું કર ને, મને કાંઈ નહીં થાય, તું કર, મારી પાસે વધારે ઇન્ટરનલ સપોર્ટ છે, તું કર. તો બધું કર્યું. માથાના સ્ટીચીસ હતા, પહેલાં કે તમારે પેલું જૂઠું તો કરવું જ પડશે, બેહોશ તો કરવો જ પડશે. સિંગાપોરમાં મને વાગી ગયું હતું કે નહીં, મેં કીધું આમ જ તું સ્ટીચીસ લઈ દે મારે એમાં. લેટ મી સી. બહુ ધર્મની વાતો કરે તો ધર્મ થોડું અંદર ગયો છે કે નહીં. અને એક પેન બી થાય એવું નથી, અને બરાબર પેન ત્યાં થાય છે, અહીં નહીં. અહીં ખાલી નોર છે અને ત્યાં પેન છે. આટલો ગેપ વચમાં પડી ગયો છે. એન્ડ ધીસ ઇઝ માય સાધના, સિદ્ધિ ઓર ગુરુ કૃપા. પેન અહીંયા બી થાય છે, ત્યાં બી થાય છે, તેમ અહીંયા બી થાય છે, પણ પેન વચ્ચે આટલો ગેપ પડી ગયો. આટલું જ મેં કર્યું છે, બીજું મેં ખાસ કંઈ કર્યું નથી. વીરા મોરા ગજ થકી હેઠે ઉતરો અને તરત કે આઈ એમ રોંગ. અરે ભૂલ થઈ ગઈ તો થઈ ગઈ. ઇનફેક્ટ ટુમોરો મોર્નિંગ વી આર ગોઈંગ ટુ ડુ, એકચ્યુઅલી વી આર ગોઈંગ ટુ ડુ લવ મેડિટેશન ટુડે એન્ડ ફોરગિવનેસ મેડિટેશન ટુમોરો. પણ હવે વીલ ક્લબ બોથ ટુગેધર એન્ડ વીલ ડુ દેટ ફોરગિવનેસ મેડિટેશન ટુમોરો આફ્ટર ધ સેશન. અને પછી વીલ ફાઇનલી સાઇન ધ પીસ ટ્રીટી વિથ ધીસ હોલ વર્લ્ડ. ઓકે, આઈલ ફિનિશ ઇટ, ડોન્ટ વરી. ભૂલ થઈ ગઈ તો થઈ ગઈ. ખાલી આ બે કાન પકડી શકે ને તોય તારું કલ્યાણ. આઈ સે લર્ન ફ્રોમ યોર મિસ્ટેક્સ. તમને જે બહુ ગિલ્ટમાં જાઓ છો ને, દેટ ઇઝ અનધર અહંકાર. વાય ડીડ આઈ મેક અ મિસ્ટેક? બિકોઝ યુ હેવ અ બિગ આઈ. બીજું શું? હા, બહુ ગિલ્ટમાં જાય એ માણસને નેગેટિવ ઈગો છે. મને એક્સેપ્ટ યોર ફોલ્સ, લર્ન ફ્રોમ ઇટ, ગો હેડ. અને જેવો પગ ઉપાડે છે ને ત્યાં ટપક કરીને કેવળ નાન પ્રગટ્યું. હજી પગ ઉપર છે. કઈ મુદ્રામાં મેડિટેશન કરાય? કોઈ મને પૂછ્યું, તમારે મેડિટેશનની મુદ્રા અમુક જ છે, પણ કેવળ નાનની કોઈ પણ મુદ્રામાં થાય. મિલ્કિંગ કાવ મુદ્રા, ગૌદયાસન. હા, અને બાહુબલીને આવી રીતે થાય. ઇલાચી કુમારને નાચતા નાચતા થાય. ઇલાચી કુમારની જે જગ્યા છે એ લગભગ પેલું પાટણ આગળ વાવ ગામ છે, ખબર છે તમને? એક વાવ નામનું તીર્થ, સમવેર ઇન નોર્થ ગુજરાત. દેટ વોઝ ધ પ્લેસ જ્યાં ઇલાચી કુમારને કેવલનાથ થયું. એન્ડ આઈ એમ વિઝિટિંગ દેટ પ્લેસ. ઇટ્સ નિયર ઈડર ક્ષેત્ર ઓનલી. નાચતા નાચતા કેવલનાથ થાય. કોઈને લગ્નના ફેરા પડતા પડતા, ગુણસાગર, લગ્નના ફેરા પડતા પડતા કેવલનાથ થાય. આ કેવલનાથ ઇઝી ચીજ છે કે ડિફિકલ્ટ ચીજ છે? અહીંયા આંખ બંધ કરીને બેસીને થાકી ગયા અને કાંઈ સમ્યક દર્શન થતું નથી. કેવી ભાવની શુદ્ધિ જોઈએ, કેવલનાથ થઈ જાય. વીરા મોરા ગજ થકી હેઠે ઉતરો અને પગ ઉપાડે છે અને કેવલનાથ. વર્ષો સુધી જે નહીં થયું એક ક્ષણમાં થયું. એટલે મેં કીધું રાઈટ મહેનત કરજો. આને ટાઈપરાઇટર આપ્યું અને આખી રાત બિચારાએ કામ કર્યું. એના બોસ સવારના પૂછે કે શું કર્યું? તો કે આખી રાત કામ કર્યું. તો કે શું એટલું શું કામ હતું ઓફિસમાં? તો કે નો, આ ટાઈપરાઇટર. તો કે અરે ટાઈપરાઇટરને રિપેર કરવાનો હોય તો બી કેટલો ટાઈમ લાગે? આખી રાત. તો કે નહીં, ત્યાં બધા લેટર્સ બરાબર નહોતા. ASDF સેમિકોલન LK જે બધું હેપ એઝડ હતી, પરફેક્ટ ABCD EFG HIJK LMNOP QRSTU એ કરવાનું. અરે ભાઈ સાહેબ, આ મહેનત નહોતી કરવાની.
રાઈટ મહેનત કરો. તમારી લેડર રોંગ વોલ ઉપર નાખશો અને પછી તમે ચડશો ને ઉપર, રોંગ જગ્યાએ પહોંચી જશો. તમારી લેડર રાઈટ વોલ ઉપર મૂકશો અને પછી ચડશો ને પગલે પગલે તમને સુખ શાંતિના ફુવારા થશે. સો હેપીનેસ ઇઝ નોટ એન ઇન્ડિવિજ્યુઅલ મેટર. હજી તો મેં પ્રસ્તાવના જ કરી છે સેકન્ડ સેક્શનની, બટ વોટ આઈ એમ ગોઈંગ ટુ ડુ, આઈ એમ જસ્ટ ટેલિંગ યુ વોટ વી આર ગોઈંગ ટુ ડુ ટુમોરો મોર્નિંગ. Okay, now whenever you are in a state of anger, let's take an example of a husband-wife only. Example, because આપણી પાસે time ઓછો છે. Couple, this person is in anger, this person is not, but this person is in anger. Finally, the relationship is suffering. Now, relationship ને આપણે સારું કરવું છે, not me or you. See, I'm shifting. Not me, because mindful થઈને you can always transform yourself, but what about the relationship? You have to understand that person also and how you have to work. That is the whole topic. Emma, there will be three things. How do you communicate that you are in a state of anger and you are miserable? Please help. So communication. Friday meetings. Husband, wife, ચોક્કસ Friday meeting કરવાની. Compulsory. થઈ શકે? હા? કેમ Friday? વીકેન્ડ સારું જાય એના માટે. ફ્રાઈડે બધા અકાઉન્ટ્સ ક્લોઝ થઈ ગયા હોય ને, એન્ડ ઇફ એવરીથિંગ ઇઝ કમ્યુનિકેટેડ ઇન અ બ્યુટિફુલ વે, તો અને થર્ડ ઇઝ કમ્પેશનેટ લિસનિંગ. કમ્પેશનેટ લિસનિંગ. સામેવાળો બહુ થોપો થઈ ગયો હોય ને, ત્યારે તમે એક સ્વિચ તમારી અંદર દબાવી દેજો. કમ્પેશનેટ લિસનિંગ. એમાં શું કરવાનું હોય? ઓનલી લિસનિંગ એન્ડ નો એડવાઇઝિંગ. જાગીશ તારે આમ કરવું જોઈએ, તારે આમ ના કરવું જોઈએ, તારે અરે પણ વેન યુ હેવ ટુ જસ્ટ હેલ્પ હિમ આઉટ, સી ઇધર યુ પનિશ ઓર યુ એડવાઇઝ. આ બે જ ચીજ તમને આવડે છે. બટ સમટાઈમ બી લવિંગ, જસ્ટ કમ્પેશનેટ લિસનિંગ. ચાલો કાઢી નાખ બધું અને આઈ વોન્ટ યુ ટુ સફર લેસ. કાઢી નાખ. આઈ એમ જસ્ટ ગોઈંગ ટુ લિસન સો દેટ યુ સફર લેસ, અને તું ખુશ થાય એવું મને જોઈએ છે. સો ધીઝ થ્રી થિંગ્સ વી હેવ ટુ ડુ. And then many more.